भगवान साकार वही नहीं सकते, भगवान निराकार रात का शब्द सामर्थ्य संत राम गुरुदेव जात में सिंगल भाग ग्रंथ मान्य छे तद लिंगट गाज मान्य छे भगवान सदा साकार हो छे साकार हो छे पर गुरुदेव आज आपने साबित कर छे कोई पोजीशन नहीं पर एक दिन आपको त्याग करी साकारवादी गुरु ने प्राप्त करी साकार भगवान ना दर्शन करी और सामो एक दिन पाछो आवी तुमने साकार भगवान ना दर्शन न करावो तो मारो नाम रामानंद ने रामानंद भगवान एक वक्त की रात्रि हो रामानंद स्वामी रामानंद जी के प्रार्थना करता करता अड़ी गया छे गुरुदेव आज 6 महीना की साधना करो छु नथी आपना दर्शन छे नथी भगवान ने दर्शन डरता डरता रामानंद स्वामी ने ऊंघ आवी गई छे ऊंघ में साक्षात रामानंद जी के दर्शन दीदा छे बेटा रामानंद परंतु रामानंद 40 समय गुरुदेव मारा पर कृपा दृष्टि करो मने प्रकट भगवान बेटा तारे प्रकट भगवान नु विरण करवो होवे तो तारे भागवत परीक्षा करवी पड़े और ए जे वक्त स्वप्नमा रामानंद स्वामी ने आत्मा ने भागवत दीक्षा आपी छे बे मंत्रो आया छे और साथे कीधु प्रकट भगवान ना तारे दर्शन करवा तो चार साधन सिद्ध कर स्वधर्म विष्णु भक्ति च वैष्णवानां समागम प्रत्यारम चैतन्यम नपदेस्तु भगवान ने कहा कि भक्तों नित्य संग करो इंद्रियों ने वृत्तियों ने विषयों में पासी वाले आत्मा ने परमात्मा में पहुंचे आ साधन कर जे तो ने प्रगट भगवान ना दर्शन थशे अन साथ साथे आ रामानंद चाहिए ये उन पर की जो अहिया कोई विक्षेप थाय तो आ स्थान नो त्याग करी बिजा स्थान में जो आटलो बोली रामानंद चाहिए दर्शन रामानंद स्वामी सवार जागया तो शरीर पर बादश उदक रामानंद स्वामी ने हैरान करवा माटे भयंकर उपद्रव करवा लाग्या छे रामानंद स्वामी रसोई करतकमां धूल नाखी दी छे पूजारी मूर्तिओ ने पाणी मां पधराई दी छे कपाळमां उदकુંડ તિલક કર્યા વાળા ઠીકરાથી પોંછી નાખે છે ખૂબ ઉપદ્રવ થયો છે ત્યારે રામાનંદ સ્વામી શ્રીલંક શિખરનો ત્યાગ કરી અને વૃંદાવન પહોંચ્યા છે રામાનંદ ચાલીથી સ્વપ્નમાં દર્શન દેજે બે મંત્રો કીધા છે અને જાપ કરે છે जाप करता करता भगवान दर्शन दीदा छे राधा कृष्ण ने लक्ष्मण नारायण ने दर्शन दीदो छे परमात्मा ने मंत्र आया छे रामानंद स्वामी ने कीधु तमे चिंता नो त्याग करो तमे स्वयं उद्धव जी नो अवतार छो तमे सत्संग नु स्थापन करवा माटे मे मोकल्या छे निधड़क बनी ने सत्संग नो प्रसार करो कोई मुमुक्षु आत्मा आवे एना ते मंत्र आपजो सामान्य मंत्र ने मना रामानंद स्वामी ने हिम्मत आवी गई छे हेठे सत्संग प्रसार करवा लाग्या छे हजारो मनुष्य ने शरण लेवा लाग्या छे गामडे गामडे पड़ता अनेक स्थान में पड़ता पड़ता रामानंद स्वामी प्रयाग क्षेत्र में आया छे हजारो नवा शिष्य थया छे अने ए ज वक्त धर्मदेव ने भक्ति देवी नु मिलन रामानंद स्वामी ने क्या किया छे धर्म ने भक्ति ए पण रामानंद स्वामी ने शिष्य बन्या छे अने धर्मदेव नु मूळ उद्देश्य धर्मदेव ने भक्ति देव ने रामानंद समेत बहुत उद्देश्य आप हे धर्मदेव तुम आत्मस्वरूप माने धर्म ज्ञान वैराग्य भक्ति सबर जीवन के अब ये मंत्र तुमने आप पूछो मुमुक्षु आत्मा ने मंत्र कोई पुरुष भक्त आवे એને મંત્ર દીક્ષા તમે આપ્યો કોઈ સ્ત્રી ભક્તો આવે તો સ્ત્રી ભક્તોના ગુરુ તમે નહીં બનશો સ્ત્રી ભક્તોના ગુરુ તમારા ધર્મ પત્ની ભક્તિ દેવી અમારા અને ભક્ત યાદ રાખજો આ પ્રકાર સ્વામિનારાયણ સંપ્રદાયમાં વિવિધતા છે
भक्त याद रखियो रामानंद स्वामी ना हजारों शिष्य हो पर रामानंद स्वामी दीक्षा पर अधिकार कोई ने नहीं आपो एक धर्मदेव ने आपो से बिलो भक्ति दी है अरे ये रामानंद स्वामी दीक्षा पर अधिकार ये धर्मदेव ने भक्ति दी है ताकि के टाइम आए वाजे भगवान स्केरी है ने आपो चे सुप्रा अरे ये भगवान स्केरी मंत्र आपे ये हमारा हरिभक्त तरीके मान्य गणाशे हमारा आचार्य महाराज जिन महामंत्र आपे ये हमारा साधु तरीके मान्य गणाशे हमारा आचार्य महाराज जे मूर्ति अंदर प्रतिष्ठा करी छे ए मूर्ति मां मारो आवे भवशे बीजी मूर्ति कदे बनानी होय पर हमारा आचार्य स्त्री ने प्रतिष्ठा न करी होय तो ये वंदन करवा ये बीच में पूजवा आज स्वामन संप्रदाय जी बोल छे दरेक संप्रदाय ना बोल भगवान स्वामी अद्भुत प्रथा आज धर्मदेव तुमने बालश आज रामान स्वामी देश आ गया छे ये धर्मदेव तुमने सर्व प्रकार का व्यसन क्या तो धर्मदेव ने तो कोई व्यसन होता नहीं पर आप ने सिखाड़वा भाई नित्य पूजा पाठ कर दियो जुगाड़ आदि दंशो ने दारू नु पान कर शो माउस भक्षण कर शो चोरी कर शो ने वगैरह वगैरह बहुत रामानंद स्वामी धर्मदेव ने उद्देश्य को छे साथ साथ कदु तमे जेने महामंत्र आपो महा दीक्षा आपो अगर तो सामान्य मंत्र दीक्षा आपो बधा ने उद्देश्य आके रामानंद स्वामी धर्मदेव भक्ति माता ने कहे तो मारे द्वारका जाव छे તમે છપિયા બાજુ જાઓ આ ગિરામાં તમે દારી પાછળ જવા માટે તૈયાર છે ધર્મન ભક્તિ પાછા છપિયા આવ્યા છે દોડ પાછા છપિયા પણ ભક્તો યાદ રાખજો એક મહાપુરુષનો આશીર્વાદ લઈને આવ્યા છે ધર્મ અને ભક્તિનું ઘર કરી સુખ સમૃદ્ધિ સરકાર છે આ બધું રામ પ્રતાપ મહારાજ ઉપર આઠ વર્ષથી થઈ છે ધર્મ અને ભક્તિએ વિચાર કર્યો રામ પ્રતાપ મહારાજ ઉપર કોઈ સંસ્કાર કર્યો બહુ મોટો ઉત્સવ થયો છે ફરી પર આશ્રમ ઉપર દાજા છે એક તો ધર્મ અને ભક્તિ ને અન્ન દાત ને ઘેર કરાવી દીધું આ ધર્મ અને ભક્તિ કેમ સુધી ખ્યાતે કોઈ પણ ભોગ્યા દુખી ખાયો કરી રહે શું કરી આપણે જૂનો આવ્યો છે બાપુ ફરી પર આશ્રમ લોકો સાધુ પુરુષ ને વેદાણ કરી ધર્મ અને ભક્તિ ને ઘેર આવે છે ભિક્ષા ભક્તિ માંગે છે એમાં જે કાંઈ મળે છે પાપાચાર કરે છે પ્રતાપજી परिणाम ये सरदार धर्म ने भक्ति ने आजीविका प्रति गई है धर्म ने भक्ति ने ऐसे मानो प्रति गया है हरि धर्म ने भक्ति कंगाल हो गया चंपिया मारे पति का धर्म ने भक्ति बहुत हो गया है अंतर धर्म दादा भक्ति माता हमने पिता बाल शर्मा ने शब्द दिया ये धर्मदेव आज जीवन तो आती होने वाला है जीवन ना अहि रंग बदलता जाए रंग बदलता जाए कोई नु जीवन कोई नु समय क्या रे एक सर पर एक तो मास करोड़पति हो मास वर्षा पशी जेम सदा शिया प्रसरे वारा पछी एम वारो वारा पछी एम वारो सदा समोये करहे धार भक्त तो याद रखो क्यारे कोई समय धर्म रहता नहीं
ઈશ્વર સમય આપ્યો હોય ત્યારે હાથે હારા કામ કરી દેજો. ઈશ્વર સમય આપ્યો હોય, સંપત્તિ આપી હોય કે હાથે હારા કામ કરી દેજો. એ અંધકારે કામમાં તમે વિચાર કરો, આજે ધર્મ અને ભક્તિ ભગવાનના માર્ગ પિતા છે, કેવી કમોડી સ્થિતિ થઈ છે. પેટ ભરાય તેવો રાગ નથી, શરીર ઢકાય તેવું વસ્ત્ર નથી. છપ્પયામાં બધું કે બન્યા, જયારે છપ્પયાનો ત્યાગ કર્યો, અયોધ્યા ગયા છે, અયોધ્યામાં જે નમાજની પ્રાર્થના કરે છે, નમસ્તે ભક્તિ દેવી મને ભૂખ લાગી છે ખાવા માટે. ભક્તિ માતા કહે છે, બેટા આપણા ઘરમાં કાંઈ નથી, કરીશું માં હું ક્યાં સારું ખાવાનું માંગુ, જે આપે છે ખાઈ લે. શરીર કે ટાઢા પટકા દે, પણ માં મને પેટમાં આગ લાગી છે, પણ બેટા આપણા ઘરમાં કાંઈ નથી, શું એક કામ કે બેટા આ પાણી પી લે. માં પાણી તો મને પેટમાં વાગે છે. માં એક કામ કરે, પાડોશીની ઘરે જઈ કઈ થોડું ખુશી લઈ આવી, અમારા પિતા જયારે આવશે બારની કમાણી કે લાવશે આપણે પાછું આવીશું. અને આટલા શબ્દો સાંભળતાની સાથે માં ભક્તિ દેવી બેટા પાડોશી તો મને આપવા તો શું, મારી સામે જોવા તૈયાર નથી. ભક્તો યાદ રાખજો, આ દુનિયાનો આ દુનિયા કોઈ એવી છે સ્વાર્થ કરી છે. જયારે સમય છે ને ત્યારે હો મિત્રો મળશે, ત્યારે સમય છે હવ હાથના કાંડા પકડશે. જેથી માણસની પ્રકૃતિ નબળી થશે ને ત્યારે હવ પગના કાંડા પકડી નીચે જશે. સમય હારો છે ત્યારે હાથ હાથ પીડીને હાથ પણ કાઢશે. માં ભક્તિ દેવી કહે છે, મેં કહું શું પાડોશી તો મને અન આપવા તો શું, મારી સામે જોવા તૈયાર નથી. અને આ બોલતા સાથે ભક્તિ માતા બહુ લડી પડ્યા છે. અને માં ભક્તિ દેવી રુદન રામપ્રતાપ મહારાજ જોઈ પોતાનો ખેસ એનો શેડો લઈ ભક્તિ માતા ના આંખના આંખડા લીધે રામપ્રતાપ મહારાજ કહે છે, માફ પડી છે માં, આજ પછી જિંદગીમાં ક્યારેક તારી આંખમાં આંખડા આવે ને એવી માગણી નહીં કરું. માં ભક્તો આનું પુત્ર કેવા, આનું પુત્ર મા બાપ આંખના આંસુડા લીધે. ગ્રસ્તનો પરમ કર્તવ્ય છે, ગ્રસ્તનો પરમ ધર્મ છે એને માતા પિતાની સેવા. પણ ભક્તો યાદ રાખજો, દરેક ફેસિલિટી હોવા છતાં પુત્ર પ્રેમ વગર ની જિંદગી અમને લગાવી રાખતી હોય છે. જો તમે તમારા મા બાપને નહીં હાજર તો યાદ રાખજો, તમારા સંતાનો પણ તમને નહીં હાજર. તમે તમારા મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકશો, તમારા સંતાનો પાછળથી કેટલાય પડશે. આખી ભક્તિ માતાએ રામપ્રતાપ મહારાજને બાજુના કોરડામાં સંભાળ્યા છે. સંધ્યા ઢળી ચૂકી, ધર્મદેવ બહારથી કર્યો ભક્તિ દેવીએ પ્રશ્ન કર્યો, કામ કરી દેવ આજે મકાન શું છું કેમ મળ્યું. ધર્મદેવ માથું ધુણાવતા બોલ્યા, ટાઈમ મળ્યો નથી. અને આટલા શબ્દો સાંભળતાની સાથે ભક્તિ માતા કોપ મૂકી રડી પડ્યા છે, પતિદેવ પતિદેવ આ દુઃખ સહન થતો નથી. પતિદેવ અન્ય રાતને વ્યર્થ થઈ ગયું છે, પતિદેવ આ દુઃખ ક્યાં સુધી આપણે સહન કરશે. ધર્મદેવ ધીરજ આપે છે, દેવી ધીરજ ધારો. સંધ્યા સમય સૂરજ અસ્ત થાય,
प्रभाते प्रभाते बड़ी तेज। एक वक्त सूर्य आजमो हो ये सूर्य फिरिंग पास हो ये भी जितने मानसा जीवन में क्या सुखा रहे चले जाए सुखा रहे चले रामे પણ ફરી એ સીતાને પાછા સારા દુઃખમાં આવ્યા છે અને લંકા ઉપર રામે રાજ્ય લઈ પ્રાપ્ત કર્યું સીતાજીને પાછા જે પાંડવોએ વનવાસ દીધો એક પાંડવોની સ્થિતિ કેવી ઘોર જંગલમાં દરદર ભટકવું પડતું ખાવા પડતું નહોતું શરીરનું વસ્ત્ર પણ એ દિવસો સારા આવ્યા છે દેવી ધીરજ ધારી જેમ સુખ નિત્ય નથી એમ દુઃખ પણ નિત્ય નથી દેવી આપણને જે દુઃખ આવ્યું છે ને એમાં કોઈને ગુનેગાર નહીં છો પ્રાર્થ કર્મ દિનો અસ્તિ દેહો એ સર્વ દેહીન પ્રાપ્યતે યત સુખમ દુઃખમ તદ્દિત્ય શ્યામ માણસના જીવનમાં જે કઈ સુખ દુઃખ આવે છે એ પ્રાર્થ કર્મ અનુસાર આવે છે દેવી પ્રાર્થના દુઃખો તો ભરતજી ભગવાનના દીકરા હોવા છતાં ભગવાન પીડા છે દશરથ મહારાજા એ સ્વયં ભગવાનના બાપ હોવા છતાં એને ભોગવવું પડ્યું છે રામે જ્યારે 14 વર્ષનો વનવાસ લીધો અને દશરથ મહારાજા એ રામના વિયોગમાં માથા પસારતા હોય બાજુમાં કૌશલ્યાજી બેઠા હોય અને ત્યારે દશરથ મહારાજા કૌશલ્યાજીને કહે છે દેવી તમને સામેની દિવાલમાં કઈ દેખાય છે પતિ દેવ મને કઈ નથી દેખાતું અરે મને દેખાય છે તમને નથી દેખાતું શું દેખાય છે મને સામેની દિવાલને કંધો ને અંધી દેખાય છે દેવી આપણે જે દુઃખ આવ્યું છે એમાં ગુનેગાર કોઈ નથી ગુનેગાર આપણું કર્મ જ છે આપણું કર્મ જ છે બાલા ભક્તજનો પૂજ્યપાદ સ્વામી શ્રી પધાર્યા છે આપણે તાળીઓ નાખી ભક્તો જો કે આ ગ્રંથના મુખ્ય વક્તા તો પૂજ્યપાદ સ્વામી શ્રી છે સ્વામી નારાયણ સ્વામી